નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલ પર આયોજિત ઓનલાઈન વિડિયો લેક્ચરમાં તમારું ફરીવાર સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 8 વિજ્ઞાન અને ટેકનોલોજીમાં બહુ મસ્ત ક્વેશ્ચન જોવાનું છે. ધાતુ અને અધાતુની બેઝ સાથેની પ્રક્રિયા. તો મેં જ્યારે ચર્ચા કરી છે ત્યારે ધાતુ અને અધાતુની એસિડ સાથેની પ્રક્રિયા, ધાતુ અને અધાતુની પાણી સાથેની પ્રક્રિયા એ પ્રવૃત્તિ પૂરી કરી છે. અત્યારે છે ધાતુ અને અધાતુની બેઝ સાથેની પ્રક્રિયા. આ પ્રક્રિયા આપણે સમજવાની છે. ક્લિયર છે? તો અહીંયા એક પ્રવૃત્તિ આપેલી છે. શું આપેલી છે કે NaOH ના દ્રાવણ સાથે એલ્યુમિનિયમ ફોઇલની પ્રક્રિયા સમજવી. બરાબર સમજો. NaOH ના દ્રાવણ સાથે એલ્યુમિનિયમ ફોઇલની પ્રક્રિયા સમજવી. બરાબર. NaOH નું દ્રાવણ આપેલું છે, એલ્યુમિનિયમ ફોઇલની પ્રક્રિયા સમજવી. તો પ્રવૃત્તિ છે. તો પ્રવૃત્તિમાં આપણને શાની જરૂર પડશે? સાધન સામગ્રીની જરૂર પડશે. શાની જરૂર પડશે? સાધન સામગ્રીની. તો કઈ સાધન સામગ્રીની જરૂર પડશે? તો સૌપ્રથમ NaOH. NaOH નું નામ શું થશે? સોડિયમ હાઇડ્રોક્સાઇડ. સોડિયમ હાઇડ્રોક્સાઇડ. એનો આપણે સ્ફટિક લેવાના છે. શું લેવાનું છે? સ્ફટિક. સાથે સાથે આપણે એક એલ્યુમિનિયમનો ટુકડો અથવા એલ્યુમિનિયમ ફોઇલ લેવાની છે. ફોઇલ એટલે ટૂંકમાં વાળેલું ગૂંચળું સ્વરૂપે. સાથે સાથે આપણે એક કસનળી લેવાની છે. ક્લિયર છે? એની અંદર આપણે શું લેવાનું છે? પાણી લેવાનું છે અને એક માચિસ લેવાની છે. આ પ્રવૃત્તિનું આપણે ધ્યાનથી અવલોકન કરવાનું છે. બરાબર સમજો પ્રવૃત્તિ. NaOH ના દ્રાવણ સાથે એલ્યુમિનિયમ ફોઇલની પ્રક્રિયા સમજવી. શું કહેવા માંગે છે? NaOH એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડના સ્ફટિક લેવાના છે, એલ્યુમિનિયમ ફોઇલ લેવાનો છે, કસનળી લેવાની છે, પાણી લેવાનું છે ને માચિસ લેવાનું છે. હવે આપણે એના આકૃતિ દોરી અને મુદ્દા તરફ જઈએ. ક્લિયર છે? તો હવે શું કરવાનું છે? સૌપ્રથમ એક આપણે મોટી કસનળી લેવાની છે. શું લેવાનું છે? કસનળી. તો આજે લીધું છે એ શું છે? કસનળી. ક્લિયર છે? તો એક બીજું બીકર લેવાનું છે. ક્લિયર છે? એની અંદર આપણે પાણી લેવાનું છે. શું લીધું છે? પાણી પ્લસ ઉપરથી 3-4 દાણા NaOH ના આની અંદર આપણે એડ કરવાના છે. શું એડ કરવાનું છે? NaOH એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડ નું દ્રાવણ બનાવવાનું છે. ક્લિયર છે? એક પાત્રની અંદર પાણી લેવાનું છે, NaOH ના સ્ફટિક ઉમેરવાના છે. તો NaOH ના સ્ફટિક ઉમેરશો એટલે NaOH સંપૂર્ણ દ્રાવ્ય કરાવવા માટે આપણે તે બીકરને બરાબર ચમચીની મદદથી હલાવવું પડશે. ક્લિયર છે? તો અહીંયા NaOH નું દ્રાવણ બની ગયું છે. એડ કર્યા પછી શું થશે? પાણી વત્તા NaOH શું બની જશે? દ્રાવણ બની જશે. એ દ્રાવણને આપણે આ કસનળીની અંદર ભરવાનું છે. ક્લિયર છે? ચલો કસનળીની અંદર આપણે ભરી દીધું છે. શું બન્યું છે? દ્રાવણ. કોનું દ્રાવણ છે? તો લખી શકીએ કે NaOH નું દ્રાવણ. કઈ રીતે બનાવ્યું છે? પાણી પ્લસ NaOH લીધું છે, બરાબર મિશ્ર કર્યું છે, દ્રાવણ બન્યું. હવે આપણે શું કરવાનું છે? એક એલ્યુમિનિયમનો ટુકડો લેવાનો છે. એલ્યુમિનિયમનો આવો એક ગૂંચળું લેવાનું છે. શાનું ગૂંચળું લેવાનું છે? એલ્યુમિનિયમ ધાતુનું. એલ્યુમિનિયમ. અને એ એલ્યુમિનિયમના ગૂંચળાને આપણે આ કસનળીની અંદર મૂકવાનું છે. શું મૂક્યું છે? એલ્યુમિનિયમ ફોઇલ. ક્લિયર છે? લખું છું એલ્યુમિનિયમ ફોઇલ. શું લીધું છે? એલ્યુમિનિયમ ફોઇલ. હવે શું કરવાનું છે કે એક દીવાસળી લેવાની છે અને સળગતી દીવાસળીને આપણે શું કરવાનું છે કે સળગતી દીવાસળીને આ કસનળીના મુખ આગળ રાખવાનું છે.
એટલે આપણને અહીંયા કંઈક અવાજ સાંભળવા મળશે. આ શું દર્શાવેલું છે? દિવાસળી દર્શાવેલી છે. એટલે આપણને કંઈક સાંભળવા મળશે. આપણે એની હવે મુદ્દાવાઇઝ ચર્ચા કરીએ. ક્લિયર છે? તો અહીંયા લખું છું પદ્ધતિમાં શું કરવાનું છે? સૌપ્રથમ એક પાત્ર લો. આ પાત્રની અંદર પાણી લો. સૌપ્રથમ પાત્રમાં પાણી લઈ તેમાં NaOH એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડ ને ઓગાળો. ક્લિયર છે? તો આ સોડિયમ હાઇડ્રોક્સાઇડ વાળું દ્રાવણ છે એક બીજી કસનળીમાં લો. તૈયાર થયેલા સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણને બીજી કસનળીમાં લો. બીજી કસનળીમાં લો. ચલો બીજી કસનળીમાં લઈ લીધું છે. ત્યારબાદ શું કરવાનું છે? એની અંદર એલ્યુમિનિયમ ફોઇલનો એક ટુકડો નાખો. આ કસનળીમાં એલ્યુમિનિયમ ફોઇલ નો એક ટુકડો નાખો. ચલો એલ્યુમિનિયમ ફોઇલનો ટુકડો નાખી દીધો છે. ત્યારબાદ આમાં કંઈક પ્રક્રિયા જોવા મળશે. શું પ્રક્રિયા જોવા મળશે? કે એલ્યુમિનિયમ એટલે કે એલ્યુમિનિયમ ધાતુ છે એ સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણ સાથે પ્રક્રિયા કરશે અને હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. તો લખું છું એલ્યુમિનિયમ ફોઇલ એ સાની સાથે એલ્યુમિનિયમ ફોઇલ એ સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે NaOH ના સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે NaOH ના દ્રાવણ સાથે પ્રક્રિયા કરે છે. પ્રક્રિયા કરે છે. શું મુક્ત કરે છે? તો H2 એટલે કે હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. એલ્યુમિનિયમ ફોઇલ એ સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે NaOH ના દ્રાવણ સાથે પ્રક્રિયા કરે છે. હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. તો હાઇડ્રોજન વાયુ મુક્ત કરતો હશે તો આપણને અવલોકન શું ખબર પડશે કે હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે? તો જે રીતે આપણે ધાણી બનાવીએ છીએ ને ધાણી ફૂટવાનો અવાજ આવે છે એવા ધાણી ફૂટવાના અવાજ સાથે હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. શું થાય છે? ધાણી ફૂટવાના અવાજ આવે છે એવા અવાજ સાથે શું મુક્ત થાય છે? H2 વાયુ મુક્ત થાય છે. શું કીધું છે? ધાણી ફૂટવાના અવાજ સાથે H2 વાયુ મુક્ત થાય છે. તો આપણે પ્રવૃત્તિની પૂરું કરીએ છીએ. એનું અવલોકન લખીએ. અવલોકનમાં શું થાય છે? અવલોકન. ક્લિયર છે? શું અવલોકન કર્યું છે? કે અહીંયા આપણે કીધું છે NaOH નું દ્રાવણ એટલે કે એલ્યુમિનિયમ ધાતુ એ સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરે છે. H2 વાયુ મુક્ત કરે છે. શું બનાવે છે? દ્રાવ્ય એલ્યુમિનેટ બનાવે છે. લખું છું એલ્યુમિનિયમ ધાતુ એ NaOH સાથે પ્રક્રિયા કરી. એલ્યુમિનિયમ ધાતુ એ NaOH સાથે પ્રક્રિયા કરી દ્રાવ્ય એલ્યુમિનેટ શું બનાવે છે? બરાબર ધ્યાન આપજો. કદાચ તમને પરીક્ષામાં પૂછે. દ્રાવ્ય
એલ્યુમિનેટ બનાવે છે અને શું મુક્ત કરે છે? H2 વાયુ મુક્ત કરે છે. શું કરે છે? મુક્ત કરે છે. તો આપણે જે અત્યારે શબ્દ બોલ્યા છે એને પ્રક્રિયા સમીકરણ સ્વરૂપે દર્શાવી શકાય છે કે આપણે 2 એલ્યુમિનિયમ લઈએ, 2 મોલ એલ્યુમિનિયમ ના લઈએ, સાની સાથે પ્રક્રિયા કરવાની છે. NaOH પણ એની અંદર શું એડ કરેલું છે? પાણી એડ કરેલું છે. તો 2 મોલ એલ્યુમિનિયમ લેવાના છે, સાની સાથે પ્રક્રિયા કરવાની છે. 2 મોલ NaOH સાથે પ્રક્રિયા કરવાની છે. પણ NaOH ના સ્ફટિક લીધા છે, NaOH નું પાણીમાં દ્રાવણ બનાવ્યું છે. તો NaOH નું પાણીમાં દ્રાવણ બનાવ્યું છે તો શું લેવાનું? પ્લસ 2H2O શું બનાવે છે? તો અહીંયા લખું છું કે આ એલ્યુમિનિયમ છે, સાની સાથે પ્રક્રિયા કરે છે? સોડિયમ હાઇડ્રોક્સાઇડ. સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરે છે. શું મુક્ત કરે છે? તો પાણી મુક્ત કરે છે. શું મુક્ત કરે છે? પાણી મુક્ત કરે, સોરી, પાણી સાથે પ્રક્રિયા કરે છે, હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. તો શું બને છે? 2NaAlO2 વત્તા 3H2 શું બનાવ્યું છે? આ ત્રણેય ભેગા થઈને શું બનાવે છે? NaAlO2. એનું નામ છે દ્રાવ્ય એલ્યુમિનેટ. શું બનાવે છે? દ્રાવ્ય એલ્યુમિનેટ પ્લસ હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. કેટલા મોલ? 3 દુ ને 6 મોલ, એટલે કે હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. ક્લિયર છે? હવે આપણે ચર્ચા કરીએ છીએ કે આ જે પ્રક્રિયા જોઈતી ધાતુ અને અધાતુની બેઝ સાથેની પ્રક્રિયા શું ચર્ચા કરી છે કે પ્રવૃત્તિ જોવાની હતી. NaOH ના દ્રાવણની એલ્યુમિનિયમ ફોઇલ સાથેની પ્રક્રિયા. સાધન સામગ્રી NaOH લેવાનો છે, સોડિયમ હાઇડ્રોક્સાઇડના સ્ફટિક લેવાના છે, એલ્યુમિનિયમ ફોઇલ લેવાનું છે, કસનળી લેવાની છે, પાણી લેવાનું છે અને માચિસ લેવાની છે. તો આકૃતિમાં શું દર્શાવ્યું છે? આપણે એક કસનળી લીધી છે. કસનળીને આપણે બતાવી દઈએ. NaOH નું દ્રાવણ લીધું છે. પહેલા આપણે દ્રાવણ બનાવ્યું છે પાણીની મદદથી, એલ્યુમિનિયમ ફોઇલનો ટુકડો નાખ્યો છે, ઉપર એક દીવાસળી રાખી છે, એટલે આપણને અહીંયા ધાણી ફૂટે એવો અવાજ સાથે H2 વાયુ મુક્ત થાય છે. તો સૌપ્રથમ એક પાત્રમાં પાણી લઈ તેમાં NaOH હાઇડ્રોક્લોરિક એસિડને ઓગાળો. ત્યારબાદ તૈયાર થયેલા સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણને બીજી કસનળીમાં લો. આ કસનળીમાં એલ્યુમિનિયમ ફોઇલનો એક ટુકડો નાખો અને એલ્યુમિનિયમ ફોઇલ એ સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે NaOH ના દ્રાવણ સાથે પ્રક્રિયા કરે છે, હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે અને આ H2 વાયુ છે ધાણી ફૂટે છે એવા અવાજ સાથે, જેને આપણે પોપ અવાજ કહીએ છીએ, એના સાથે મુક્ત થાય છે. આપણે પ્રક્રિયા કરી છે એલ્યુમિનિયમ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ, પાણી, દ્રાવ્ય એલ્યુમિનેટ અને હાઇડ્રોજન વાયુ આપણને મળે છે. તો આના પરથી આપણે શું તારણ કાઢી શકીએ? તો આના પરથી તારણ નીકળે છે કે બધી જ ધાતુઓ, NaOH શું છે? બેઝ છે. NaOH ને બેઝ કેમ કીધું તમે? આપણે થોડીક એની ચર્ચા કરી જોઈએ. આ પ્રવૃત્તિનો ક્વેશ્ચન અહીંયા પૂરો થાય છે, પણ આપણે થોડુંક એને બરાબર સમજીએ. તો NaOH છે, NaOH એનું આયનીકરણ કરું તો શું મળશે? Na+ મળશે, OH- મળશે. તો જે પદાર્થ જલીય દ્રાવણમાં OH- મુક્ત કરે છે, ફરી વાર બોલું છું, જે પદાર્થ જલીય દ્રાવણમાં OH- મુક્ત કરે છે એ પદાર્થને આપણે શું કહેવાનું છે? બેઝ કહેવાનું છે. તો હું તમને એક્ઝામ્પલ આપું. બીજું એક KOH એસિડ હશે કે બેઝ? તો આનું આયનીકરણ કરું તો શું મળે? K+ મળે અને OH-. તો આ તો OH- મળે, એને પણ હું શું કહીશ? બેઝ કહીશ. શું કહીશ? બેઝ. પણ તમે જો હું લઉં છું એક્ઝામ્પલ HCl હાઇડ્રોક્લોરિક એસિડ, એનું આયનીકરણ કરું છું તો મને H+ મળે છે અને Cl- મળે છે. તો આનું બેઝ કહીશ? ના. તો વ્યાખ્યા ઉલટાવી દેવાની. જે પદાર્થ જલીય દ્રાવણમાં H+ આયન મુક્ત કરે છે. શું મુક્ત કરે છે? H+ આયન. તો આપણે એને શું કહીશું? એસિડ કહેવાનું છે. શું કહેવાનું છે? એસિડ કહેવાનું છે. ચલો બીજું એક એક્ઝામ્પલ HNO3, એનું નામ છે નાઇટ્રિક એસિડ, એનું આયનીકરણ કરું તો
H+ મળે છે, NO3- મળે છે, H+ અને NO3- છે H+ મુક્ત કરે છે, તો આપણે એને શું કહેવાનું છે? એસિડ કહેવાનું છે. સાથે સાથે આપણે અહીંયા ચર્ચા કરવાની છે, બધા જ ધાતુ પદાર્થો, બધી જ ધાતુઓ બેઝ સાથે પ્રક્રિયા કરે છે, પણ અધાતુ પદાર્થ બેઝ સાથે પ્રક્રિયા કરતા નથી. બરાબર સમજો કે બધા જ ધાતુ પદાર્થો છે કોની સાથે પ્રક્રિયા કરે છે? તો બેઝ સાથે પ્રક્રિયા કરે છે. બેઝ સાથે પ્રક્રિયા કરે છે. અને આપણે હમણાં જોયું કે બેઝ સાથે પ્રક્રિયા કરે તો શું મુક્ત કરે છે? મુક્ત કરે છે H2 વાયુ. શું મુક્ત કરે છે? H2 વાયુ. પણ બધા જ અધાતુ પદાર્થ એ બેઝ સાથે પ્રક્રિયા કરતા નથી. બેઝ સાથે પ્રક્રિયા થતી નથી. બરાબર સમજો. જો પ્રક્રિયા નહીં થાય તો H2 વાયુ ઉત્પન્ન થવાનો કોઈ ચાન્સ નથી. ક્લિયર છે? શું ચર્ચા કરી કે જે પદાર્થ જલીય દ્રાવણમાં OH- મુક્ત કરે છે અને બેઝ કહીએ છીએ, જલીય દ્રાવણમાં OH- મુક્ત કરે છે બેઝ કહીએ છીએ, H+ આયનને મૂકે છે દ્રાવણમાં એને આપણે એસિડ કહીએ છીએ, તો અહીંયા આપણે લખી શકાય NaOH નું નામ સોડિયમ હાઇડ્રોક્સાઇડ. અહીંયા લખી શકાય કે એટલે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ, હાઇડ્રોક્લોરિક એસિડ, HNO3 ને કહીશું નાઇટ્રિક એસિડ. ક્લિયર છે? તો આની સાથે સાથે આપણે ધાતુ અને અધાતુની બેઝ સાથેની પ્રક્રિયા છે એની વાત પૂરી કરી છે. તો જોઈ લો એક મિનિટ. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? તો આપણે 3 ક્વેશ્ચન જોયા છે. ધાતુ અધાતુની પાણી સાથેની પ્રક્રિયા, એમાં આપણે સોડિયમના ટુકડાવાળી પ્રવૃત્તિ જોઈ હતી. ધાતુ અને અધાતુની એસિડ સાથેની પ્રક્રિયા, જે આપણે અગાઉના વિડિયો લેક્ચરમાં જોયું. આજે જોયું છે ધાતુ અને અધાતુની બેઝ સાથેની પ્રક્રિયા. હવે આપણે એ જોવાનું છે ધાતુની વિસ્થાપન પ્રક્રિયા. તો હવે આપણે નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં ધાતુની વિસ્થાપન પ્રક્રિયાની ચર્ચા કરશું. ક્લિયર છે? થેન્ક યુ.